હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે એકદમ ટ્રેડિશનલ રીતે બનતું ભીંડા કઢીનું શાક કેવી રીતે બનાવવું એ જોઈશું. આ ભીંડા કઢીનું શાક ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તમે આને રોટલી, ભાખરી કે બાજરીના કે જુવારના રોટલા સાથે ખાઈ શકો છો. કઢી બિલકુલ પણ ફાટે નહીં એ રીતે પરફેક્ટ માપ સાથે આ ભીંડા કઢીનું શાક આપણે બનાવીશું. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં તો અહીંયા મેં 150 ગ્રામ જેટલા ભીંડાને બરાબર ધોઈને કપડાથી લૂછીને સૂકવી લીધા છે અને આ રીતના નાના ટુકડામાં કટ કરી લીધા છે. 2 ભીંડા મેં સેમ્પલ માટે અલગ કાઢ્યા છે અને હું તમને કટ કરીને બતાવું છું. તો ભીંડાનો આગળનો થોડો ભાગ કાપીને આ રીતે એને નાના નાના ટુકડામાં કટ કરી લેવાના છે. મોટા ટુકડા બિલકુલ પણ ના રાખવા, નહીં તો શાક ચીકણું રહેશે. હવે મેં ગેસ ઉપર એક કઢાઈ ગરમ કરવા મૂકી છે. એમાં આપણે 2 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલ થોડું ગરમ થઈ જાય એટલે આપણે એમાં અડધી ચમચી જેટલી રાઈ ઉમેરીશું. 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી જીરું ઉમેરીશું. અડધી ચમચી મેથીના દાણા ઉમેરીશું. 5 ચમચી જેટલી હિંગ ઉમેરીશું. જ્યારે પણ ભીંડાનું શાક બનાવો, કોઈ પણ જાતનું શાક હોય ભીંડાનું, તો મેથીના દાણા ચોક્કસ ઉમેરવા, એનાથી સ્વાદ ખૂબ જ સરસ આવે છે. 1 ચમચી આદુ લસણની પેસ્ટ ઉમેરીશું અને ધીમા તાપે બધું જ આપણે 1 મિનિટ માટે સાંતળી લઈએ. આદુ લસણની પેસ્ટ જ્યારે સરસ સતળાઈ જાય ત્યારે આપણે એમાં જે ભીંડા કાપીને રાખ્યા હતા એ બધા જ ઉમેરી દઈશું. બરાબર મિક્સ કરીને ધીમા તાપે આપણે ખુલ્લું રાખીને જ હવે જ્યાં સુધી ભીંડા ટોટલી ચડી ના જાય ત્યાં સુધી એને કૂક થવા દઈશું. વચ્ચે વચ્ચે દર 2-2 મિનિટ પછી એક હલાવવાનું બિલકુલ ના ભૂલવું, નહીં તો શાક બળી જશે. જ્યાં સુધીમાં આપણા ભીંડા ચડે છે ત્યાં સુધીમાં આપણે કઢીનું મિશ્રણ બનાવવા માટે એક બાઉલમાં 1 કપ એટલે કે 200 ગ્રામ જેટલું ખાટું દહીં ઉમેરી દઈશું. દહીં ખાટું કે પછી મીડિયમ ખાટું જ લેવું. મોડો દહીં આમાં બિલકુલ પણ નથી ચાલતું, નહીં તો શાકનો સ્વાદ સારો નહીં આવે. 1 ટેબલસ્પૂન બેસન મેં ઉમેર્યો છે અને સરસ આપણે વિસ્કરની મદદથી બધું જ ફેંટી લઈશું, જેથી દહીંની બિલકુલ પણ ગાંઠ ના રહે. એકદમ સરસ સ્મૂથ થઈ જાય એ પછી આપણે એમાં પાણી ઉમેરીશું. પાણી જો પહેલાં ઉમેરશું તો દહીંની ગાંઠ નીકળશે નહીં. તો આ રીતે સરસ સ્મૂથ થઈ ગયું છે. પછી આપણે જે કપથી દહીં માપ્યો હતો એનાથી જ 1 કપ જેટલું પાણી માપીને ઉમેરી દઈએ. 200 ml જેટલું મેં અહીંયા પાણી ઉમેર્યું છે. ફરીથી આપણે સરસ એને મિક્સ કરી લઈએ. તો આ આપણું કઢી બનાવવાનું મિશ્રણ બનીને તૈયાર છે. 8 થી 10 મિનિટ કૂક કર્યા પછી તમે જોઈ શકો છો ભીંડા આપણા સરસ ચડી ગયા છે. વચ્ચે વચ્ચે એને મેં હલાવ્યું હતું જેથી ભીંડા જે છે બળી ના જાય અને ભીંડા કાચા પણ ના રહેવા જોઈએ, નહીં તો શાક જે છે ચીકણું લાગશે. તો હવે એની અંદર બધા સૂકા મસાલા ઉમેરીએ, જેમાં 1 ચમચી મેં અહીંયા ધાણા જીરું ઉમેર્યું છે. અડધી ચમચી હળદર ઉમેરી દઈએ. 1 ચમચી આપણે તીખું લાલ મરચું ઉમેરી દઈએ. દહીંની ખટાશને થોડી બેલેન્સ કરવા માટે અડધી ચમચી ખાંડ ઉમેરીએ. 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી ગરમ મસાલો ઉમેરી દઈએ. સ્વાદ મુજબ એમાં આપણે મીઠું ઉમેરી દઈશું. અહીંયા આપણે કઢીના ભાગનું પણ મીઠું નાખી જ દીધું છે. હવે આ બધા જ મસાલાને આપણે બરાબર મિક્સ કરીને 1 થી 1.5 મિનિટ માટે ધીમા તાપે કૂક કરી લઈએ, જેથી મસાલામાં બિલકુલ પણ કચાશ ના રહે. આ રીતે ભીંડા ચડી ગયા પછી જો મસાલા ઉમેરશો તો મસાલા કે શાક બિલકુલ પણ બળશે નહીં. 1 થી 1.5 મિનિટ પછી હવે આપણે એની અંદર જે કઢીનું મિશ્રણ બનાવ્યું હતું એ એડ કરવાનું છે. બેસન ઉમેર્યું છે એટલે બિલકુલ પણ આપણી કઢી ફાટશે નહીં. તેમ છતાં પણ શરૂઆતમાં કન્ટિન્યુઅસ 1 મિનિટ માટે એને હલાવતા રહીશું. એ પછી આપણે એને 3 થી 4 ઉભળા આવે નહીં ત્યાં સુધી ઉકાળવાનું છે. મીડિયમ ફ્લેમ ઉપર જ ઉકાળીશું. અહીંયા તમે જોઈ શકો છો કઢીમાં એકદમ સરસ આ રીતનો ઉભરો આવી રહ્યો છે. તો જ્યારે આ રીતે કઢી ઉકળતી હોય ત્યારે પણ વચ્ચે વચ્ચે એને હલાવતા રહેવાનું છે, જેથી કઢી બિલકુલ પણ ફાટશે નહીં. થોડી ગાઢી થાય ત્યાં સુધી કઢીને આપણે કૂક કરીશું અને આટલા મેઝરમેન્ટથી 2 થી 3 વ્યક્તિને સર્વ કરી શકાય એટલું શાક બને છે. 3 થી 4 મિનિટ થઈ ગયા પછી તમે જોઈ શકો છો કે આપણું ભીંડા કઢીનું શાક હવે બનીને તૈયાર છે. આ રીતની થોડી મીડિયમ કન્સિસ્ટન્સી છે કઢીની, ત્યાં સુધી એને કૂક કરીશું. તો છેલ્લે એમાં આપણે થોડા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈએ. લીલા ધાણા ટોટલી ઓપ્શનલ છે. હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને આ શાકને સર્વ કરી લઈએ. ખાસ કરીને શિયાળામાં અને વરસાદમાં આ શાક ખાવાની ખૂબ જ મજા આવે છે. આ રીતે પરફેક્ટ માપ લઈને જો તમે આ શાકને બનાવશો તો એકદમ શાક પરફેક્ટ બનશે. ઘણીવાર કઢી વધારે થઈ જાય છે, ભીંડા ઓછા પડે છે, કે ભીંડા વધારે થઈ જાય છે, કઢી ઓછી પડે છે. એવું બિલકુલ પણ નહીં થાય આ માપથી. ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો. જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.